રાજેશભાઈને જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ટ્રેક્ટર છે જોન્ડિયર, ઓનર છે રાજેશભાઈ. જોન્ડિયર 5042D ટ્રેક્ટર વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. મોડલ છે 2016નું. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા રાજેશભાઈનો કોન્ટેક્ટ કરજો. રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતો રહેવાનો છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ઓઇલ બ્રેક વાળું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. અને તમે રૂબરૂ ટ્રેક્ટર જોવા જવાના હોય તો પેલા રાજેશભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર. વાયરિંગ કમ્પ્લેટ. લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત 3,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને રાજપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની હું તમને લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે રાજેશભાઈ નામ 78,744 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.